વાવાઝોડાને લઈને સાબરકાંઠાથી મળી રહેલા સમાચાર ઉપર નજર કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સહિત તાલુકામાં પણ તોકતે વાવાઝોડાએ આતંક મચાવ્યો. પ્રાંતિજ સહિત તાલુકામાં ઠેર ઠેર મકાનો દિવાલો ધરાશાયી, વીજ વીડીપી સહિત વીજ પોલ ધરાશાયી થયા, અનેક વૃક્ષો ધરાશાયી સહિત મકાનના પતરા ઉડવાની ઘટના સામે આવી. પ્રાંતિજ ખોડિયાળકુવા ખાતે પણ એક મકાનની છાજની છત ધરાશાયી થઈ. પ્રાંતિજના અમીનપુર ખેતરમાં મકાનની ઓરડીના પતરા ઉડ્યા તો દિવાલ ધરાશાયી થઈ. પ્રાંતિજ સહિત તાલુકામાં દિવાલ ધરાશાયી તથા મકાનના પતરા ઉડવા સહિત મકાનો ધરાશાયી. બાલિસનામાં 8, જેનપુરમાં 3, કરોલમાં 2, ગઢીમાં 2, વડવાસામાં 1, સાપડમાં 1, કાલીપુરામાં 1 મકાનને નુકસાન થયું. વરસાદ અને તેજ પવનને લઈને ખેતી સહિત પશુ ઘાસચારાને નુકસાન. વાવાઝોડાને લઈને સાબરકાંઠાથી મળી રહેલા સમાચાર ઉપર નજર કરીએ તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ સહિત તાલુકામાં પણ તોકતે વાવાઝોડાએ આતંક મચાવ્યો. પ્રાંતિજ સહિત તાલુકામાં ઠેર ઠેર મકાનો દિવાલો ધરાશાયી, વીજ વીડીપી સહિત વીજ પોલ ધરાશાયી થયા, અનેક વૃક્ષો ધરાશાયી સહિત મકાનના પતરા ઉડવાની ઘટના સામે આવી. પ્રાંતિજ ખોડિયાળકુવા ખાતે પણ એક મકાનની છાજની છત ધરાશાયી થઈ. પ્રાંતિજના અમીનપુર ખેતરમાં મકાનની ઓરડીના પતરા ઉડ્યા તો દિવાલ ધરાશાયી થઈ. પ્રાંતિજ સહિત તાલુકામાં દિવાલ ધરાશાયી તથા મકાનના પતરા ઉડવા સહિત મકાનો ધરાશાયી. બાલિસનામાં 8, જેનપુરમાં 3, કરોલમાં 2, ગઢીમાં 2, વડવાસામાં 1, સાપડમાં 1, કાલીપુરામાં 1 મકાનને નુકસાન થયું. વરસાદ અને તેજ પવનને લઈને ખેતી સહિત પશુ ઘાસચારાને નુકસાન.